તો કોઈ તારે જગ્યામાં સડવાનો રેટ નથી. હે એટલે ભાઈ દેવીમાં અમારો કોઈ ભાગ નહીં, મારા જીણિયા રાજ્યનો કોઈ ભાગ જ નહીં આમાં. તમારા એટલી જ દેવી કે તારે એમ કે છે ભાઈ મારી દેવીની શરીર ઢાંકણી એમ જ લાગે, હાલતા પડો છો મેરામાં મોટું જબરું મૂકે આંખ તૂટી પડે એવું માપ બોલ્યો શબ્દ તો આમાં હારો લાગે નહીં, પણ મેરામાં વસ્તુ તો શું છે? મેરામણ મુકેશ એટલે ઝીણા દાદા ઝીણા દાદા કે છે કે રાજ્યા હવે જગતમાં જીવાય નહીં હોય તો શું થયું? આ ગોત્રીયા બાપના દીકરા મેરામણ મૂક્યા. એ મેણો સમય દેવીના હાંભળી જાય છે, તારે દેવીને કાલેરાની અંદર કેસક મારી હાંભળ. માંગતો સમય આવ્યો, માંગતો સમય મારો ભાંગા રાજની દીવી પાંચમી રાતનો આવો સમય, આવો દુખ્યો પોત થઈ ગયો. બાપ બે ભાઈ છે, અરે ઝીણા દાદા કહે છે કે રાજ્યા આ કોકના રોટલા ખાવી તારે મેરામણ મૂકવું નથી. આલે હું ઝીણીઓ ગોતો તને ચાર ફેરા ફેરવી દો રાજ્યા કે હે રાજલા કે ભાઈ એ કઈ મને શોભે? નાના ન શોભે. હું નાના લગ્ન કરીને મોટો તું એમ નામ રહેતો દુનિયાની અંદર કાઈ મોણા મારે. અરે ભાઈ મેણાની વાત નથી, આ તો લેણાની વાત છે, દેવીની વાત છે. આવો દુખ્યો સમય, આવો દુખ્યો વેલાક, આવો દુખ્યું રાજ. તારે રાજા દાદા કહેશે ઝીણા ભાઈ હું પરણ્યો હારો ન લાગુ, આ મને શોભે નહીં મારી દેવીને કે. કાલ હવારે ના દિલા કહેશે કે મોટો પડ્યો રહ્યો નાના લગ્ન થયું. અરે ભાઈ તને મેરામણની વાત કરી છે? તારા હાથ પગ ભાંગી જાય છે ભાઈ, આવા મેરામણ મૂક્યા સાંભળો. આખે આંધળા કાને બેરા કોઈ ધર્મ ગતિમાં બે ભાઈને ખબર પડતી નથી. આવા વિશ્વાસ છે માણા. એ સમયની અંદર હાલતા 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 વાત કરી મારી માંગતી રાજને મારી દેવી માંગતી રાતે બાપ બેઠા મૂકી દીધા હોય ઈ બાબતમાં 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ દેવી જયારે ખાવા ઉભી રહી તારે ઝીણિયાને ઝકારો માર્યો અને લાલલાને ઝકારો માર્યો. તારે મેકા હરસણ બાબા 5 વર્ષ ઉભો રહ્યો કે હા 5 વર્ષ મેકા ઉભો રહ્યો.
આ ભાઈ બાપના દીકરા હાલ ભાઈ હોય તો આવા હોય રામ લક્ષ્મણ જેવા વિજોક માથે વિજોક આવે પણ ભાઈ થી વેગળા રહે આવો સમય ભાઈ આવા બે ભાઈ કારણ નાનપણથી બાપનો દેશ સાયો ન જોયો બાપને નો જોયો હોય ને દીકરાને ખબર હોય કેવો મારો બાપ હતો રાજ્યાની હાટું મારી નાચ માલી નીકળ્યો જીણ્યો મારા ચાર ના કાયદે ઝીણો દાદો હાલી નીકળ્યો રાજા દાદા હાટુ દીકરી ગોતી ચાર મંગળ વળતી જગ્યામાં આવ્યા ગોતરિયા ભાળે ગયા ધોડીને ભેગા થઈ ગયા આવ્યા એ કે સડશો નહીં કે વિનિયા મારી દેવીને પગથિયું ન સરસ રાજ જાય કે કા આ મીંઢોળ છોડીશ નહીં પણ બાપના દીકરા કોઈ મારા બાપ હુજીને આવતી હોય તો હું પાળવા ત્યાં મારા ઝીણી અમારા રાજ્ય હુજીની રજ હટે તાવ હુજી એમ હરિશ્ચંદ્ર જેમ વેસાય તમારી ભક્તિ પૂરી કરો બાપના દીકરો કોઈ દુખિયા છોડવા મારી દીવી કોઈ દુખિયા છોડવા લાકડીઓના તોરણ થાય સરસ બાપ જીણ બાપ રાજ્ય રોવા પડે હા બાપના દીકરા કરો માં આવા કરવત પાપોમાં રાવાય છે મોઢે કહી દે તને કોઈ તને નું આવ્યું બેન દીકરી કાઈ ન આવી તને અને આવા તે કામ કર્યા જીણીઓ એમ કે છે મારી એ દીકરી છે ને મારી દેવી સમાન આવો બાપના દીકરો મેરામાં નાખોમાં રાવાઈ ગયો આ બી આ રતીએ તને માથા નથી ચડવા દેવા એક ડાયો બોલ્યો ગોતરિયો એ ભાઈ કે સાંભળો કદાચ ઝીણિયા પાસે જો કોઈ સંત રૂવાડામાંથી રૂવાડું ખાંડું ન થયું રાજ્યનું કોઈ રૂવાડું ન ખાંડું થયું આ 5 વર્ષનો મેકાહાર રખડે છે અને કે વ્યવહાર કોનો કે ઝીણિયાનો વ્યવહાર લઈને પી જાય કે રાજવો કે જા તો અમે માની મારી ભાગતી રાતના જનારાની આવો સમય બાપ જયારે દુઃખ પડે ને આપણા હોય ને આઘાવી આવે પણ દેવી ન જાય બાપ આવો સમય ઈ થાસો માંગતી રાતે નવી તો ગણ લાગ્યા મારી દીવી જ્યારે દેવીને દવગના લાગે જ્યારે દેવીને દુઃખ લાગે ત્યારે દેવી હેમાળે હાલી નીકળે એમાં કોઈ વાલેશ્વરી દીકરીઓ હોય ને
ઈ આડો પડી નીત વાળી હતો ઈ દેવીને કે મળે કદાચ ખામી મારામાં આવી ગઈ છે પણ તારામાં ખામી નહીં આવી હોય મળે આ કાયદા પાછી ને નવી છે જગ્યા ઈ પાછી વાળું તમારી નાખ મારી હોનની મયારને સુગ દુગની યા મારે કેલાસની પૂતળી ધનવારી લાવ મારી લાવ એ ભાઈઓ આવા લાગ્યા લાખ માંગો માં કે બાપ શું કે ગોતરિયો આવા લાગ માંડોમાં હા કે શું મારા જીણિયા ભાઈ મારા રાજ્યા પાયે દેવી નહીં તારે કોઈ હારું હગું નહીં કોઈ રૂપિયા નહીં તારે નથી તારે મને હવ રાજ્યા જીણિયાને જખારો મળી જાય તારા જગતમાં કોઈ નથી થયું મારા બાપની દેવી ક્યાં વહી ગઈ મારા બાપની આ વાણિયા શું ના હા ઈ તો ઈ દુખ્યા કહીએ કે ઈ છોકરા કહીએ બીજા કોઈના ભાગ નથી બીજા કોઈનો કાઈ નથી ઈ દેવીને કે પાછી વળીલા મળે બીજા નો કહીએ કે હવે જોરિયા જેવો તો જગતમાં હીરો ક્યાંય મળશે નહીં હા આવું મેણું મારી જ્યારે જીણા દાદા કહે છે કે રાજા આલ ભાઈ આલ કદાચ જો આપણા ગરીબની દેવી હશે કોઈ ગરીબની દેવી હશે ને આપણા ગરીબ હશે કોઈ આપણા શરીરની અંદર રદ નહીં હોય તો આવીને ઉભી રહેશે કે શું ભાઈ કહે છે દેવીને જગતની અંદર આગળથી પગ્યા લાગી બે ભાઈ હાથા જોડી કરીને વંદરાની અંદર હાલ્યા જાય છે પીડા મરી દેવી આવા વિડો પડી ગયા આવા માથે દુઃખ પડી ગયા હા તારા રણની અંદર યાદ કરે છે કે મારી દેવી તને તારી જગતની અંદર જીણ્યો રાજ્યો કઈ ના નહીં એક દિવસ બે દિવસ પડખે હાલતા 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 હોઈકા ગામ આવી શકે હોઈકા ગામે આવી કોકને કહેશે કે ભાઈ આ ગામ કયું છે હા કે બાપા આ તો હોઈકા ગામ છે આયે રહેવા દેશું કે બાપા રહ્યો બાપા રહ્યો જીણા દાદા રાજા દાદા બે ભાઈ કોઈ કઈ જગત ની અંદર બાપ મહેનત મજૂરી કરી બટકો રોટલા બટકો પેટનું કરે છે પણ બાપા દેવી રણની અંદર આલી નીકળી રણની અંદર દેવી રણની અંદર આલી નીકળી બાપા ડોશી ગઈ ધીમે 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 હા હાલતા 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 હોઈકા ગામની અંદર દેવી વિચાર કરે છે રામ લક્ષ્મણ જેવી કંકુ જેવી શરીર સૂર્ય સાંધાના તેજ આવવા તો એની સાંભળી બાઈ આવો સમય રાજ મેં કીધું રાજનો રાજા ઉઠી ગયો મરી દેવી
વાઘનો રાજા રૂકી ગયો કે બાપ આવા સમયની અંદર હોય ગામની અંદર બે ભાઈ પીડ્યા છે દીદી એમ કહે છે મારા જીણિયા એ મારા રાજ્યા મધરી રાતે ડોશી બની ઊભી રહી જાય મને વિહળી હરદાજી 5 પુરુષને શું કહેશો હા મને શું પૂછશો કે બેટા તારી જેવી દુખણી હું છું તારીથી દુખેલી હું દેવી છું મારા જીણિયા વસ્તી વધારામણ થઈ તારે મારું ભાગનું દેવાય ગયું બાપ હા તારે વસ્તી એવી થાય તારે બાપા દેવી છે કોઈ નથી રાખતી વાલા હોય એમાં વિજોગ પડાવે છે દેવી વાલામાં વિજોગ પડાવે છે દેવી કડવી થાય ન બાપા દેવી આમ તો આપણે કડવા હોય ને તો મીઠા પડે એ જગ્યાની અંદર બાપ એની સિવાય કોઈ ઉધાર નથી તારે મારા બાપ જીનિયા મારા બાપ રાજ્યાને કહેશે હા બોલ જીનિયા રાજ્યા તારી હારે હું સો બટા બીસો નહીં જા જીણ્યો જા રાજ્યો ના વિહળી હરદાજી 5 પુરુષ કોઈ કના ગામમાં મારો દુખિયો બગીચો મારો દુખિયો બગીચો મારો દુખિયો બગીચાનો કોઈ ધણી મજરી રાતે એવા સમયની અંદર બે ભાઈને સમય આવેલો જાય છે અને પેઢીએ બાપા બાપના દીકરા દેવી ઊભી કરે છે શરીર સંગ્રહવા સાપના બધું જનાવર વરી બાપા માથ માથે લાવી ઉગાડ્યા છે ના ઈશક બોલે છે એક દી બે દી 3 દી આડા 3 દી દેવી ઊભી રહી સંકાર બની ગઈ જેમ પવન થમી જાય જેમ ધરતી ઠરી જાય એવી રીતના સમય થઈ ગયો એ સમયની અંદર મારો બાપ ભોર્યો ગરીબ હતો મજરી રાતે બોલી હાડા 3 દિવસના સમયે સાડા 3 નો સમય થયો 3.5 દિવસ થયા તો વસ્તીના મખે બોલી હું મને પૂછો છો વિહળે મને હરજાજી 5 પુરુષ ને હું પૂછો છું જ્યાં મારો જીણ્યો જ્યાં મારો રાજ્ય હતો હું તો ના હોય ગઈ અને આ તમારે મને ખબર આવું હોય ને તમારા જીણ્યા રાજ્યા જગત ની અંદર લાવો તો ખાઓ નકર આ જગ્યામાં ફરીને મહેમાન ગતિ ન કરું કે આવી વાત લાવી હતી નાખેલા કેવા મેરા ભાઈ ગમે એવા તો બાપનો દીકરો રાજમાં રહેતો ઠીક ને ન રહેતો ઠીક પણ આવું ન કરાય કોક ભાઈ હીરલા એમાં હોય કોક ધીરે ધીરે કે ભાઈ દેવી ક્યાંમાં હસવાય છે ક્યાં મને ભાઈ આયા બેહો છે ભાઈ આમાં વાતો છે ઘણી તારે દેવીએ ઓરતો લાવ્યો કે લાવો મારા જીણિયાને લાવો મારા રાજ્યના મુખે મારે ખાવું છે દેવી હા મારા 7 વર્ષના રાજરાજ મારા જીણિયાના મુખે ખાવું છે મારે બીજાના મુખે નથી ખાવું આલી નીકળ્યા બાપા ગોતવા જીણિયા રાજ્ય ગોતવા આલી નીકળ્યા
લાકડીયું ખંભે મૂકી આલી નીકળ્યા લાકડીયું ખંભે મૂકીને આલી આવો સમય મૂકતા ધીમે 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 બાપ એક દી બે દી ત્રણ દી ચાર દી ગોતતા ગોતતા ભોયકાના પાદરે જાય છે તાના મારો બાપ ઝીણીઓ પીડ્યો છે મારો બાપ રાગ્યો રહેશે તારે મારા બાપ છે ને રાગ્યા પગમાં આવીને ગોતરિયા પડી જાય ભાઈ હાર્યા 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 તારી દેવી પાસે હાર્યા તમારી પાસે હાર્યા હાલો રાજની અંદર હાલો આખો દિવસ વાતો કરે પણ જીણા દાદા એમ નથી કહેતા કે હું આવું નહીં નહીં ને નહીં કે હવે જગ્યામાં આવીને શું કામ છે હે તારે રાજા દાદા બોલ્યા એ જીણાભાઈ આપણે ગોતરિયાનું ન જોવાનું હોય છે કે શું મારી દેવી મુક્ત બાંધ લઈ છે હાડા ત્રણ દીથી મારી દેવી જોડું ખાઈ છે હા હાડા ત્રણ દિવસથી મારી દેવી જોગું ખાય છે મને રાજ્યાને કહેતી ઊંઘવા મારી દેવીના ધાન રખડે ને ધરતીમાં મારથી ન જોવાય મારથી જરૂર જાતું નથી તો આવ્યો બે વાતું સાંભળ કે ભાઈ આ વસ્તી નું નો જોવાય આપણે મારી દેવી હાડા ત્રણ દિવસથી સંદર્ભા ફટફટી રહ્યા છે મારી મારી ભૂખી ભૂખી જાતી મારી દેવી હમું તો એ તો ભાઈ એવો હાસો હીરો હોય ને દેવીનો કોણો કોઈ ધરતી ની અંદર આમ જો રખડતો હોય ને પડે પડે પડતો હોય ને એ પીડા તો એને હોય પીડા વિજયની દેવી નથી હા દુઃખ વિનાની માયા નથી પીડા વિનાની કાંઈ નથી ભાઈ પીડા વિના પીડા કોકને પીડામાં કેન્સર થાય કોક બાવા બની જાય કોક ભૂવા થઈ જાય કોક સંત થઈ જાય આ તો દેવીનો સત્સંગ છે જેને જરાક લાગી જાય છે રૂઢી રીતે આવી રીતના કે ઝીણા દાદા ને પણ ઝીણા દાદા હા પાડતા નથી કે રાજ્યા નથી જવું રાવા દે હા જ્યાં મારી દેવી આપણને મૂક્યા છે ના રેડી એમ ન આવી અરે ઝીણા ભાઈ આમ દેવીની મને બાળ આવે છે પણ તારે ઝીણા દાદા આવતા નથી અને ગોતરિયા રાજા દાદાને લઈને આવી નીકળે છે મારું સનન પડ્યું સો કમા મારી દેવી આવા કોઈ માલની મળી જાય દેવી હાટું તો નાચે લો આપણે છે ને દેવી પૂજક સમાજ દેવી હાટું મરી ગઈ દેવી હાટું મરી ગઈ ભાઈ મારી દેવી દીદી મારા ભાવના પંખીડા મારા પ્રેમના પંખીડા મારા ભાવના પંખીડા
ઓલું કહેવતમાં કહે છે કે વડલો કે વડરાય હળકી છોડી દો જૂના માળાના પંખી બાપ જયારે રાત ભાગે ને તારે દેવી બધાને કે બાપ હું દેવી નો પહોંચી તો તમે ક્યાંથી પહોંચવાનું આમાંથી જીવવું હોય તો વૈયા જાઓ હો જગ્યા ગોતી લો હે આવા હોય તો માણસ છે ભાઈ દેવી હાથ પગ ધોઈ નાખે છે મારો બાપ જીવ્યો એકલો નભરાતી મારું નભરાતી નું કોણ હોય ધણી કોણ મારા નભરાતી નું ધણી હોય બાપ જગતમાં કોણ ધણી હોય જે દેવીના માર ખાધા છે ને એ હજી રૂજાતા નથી ભાઈ દેવીનો માર તો એવો છે એ બળક જેવો ટાઢો છે માર દેવીનો એ તાત્કાલિક ભડકો ન કરે આવો સમય હોય કરી જગતની અંદર જેના દાદા એકલા છે હાવ એકલા પડી ગયા છે તારે દેવી દેવી કહે છે જીણા દાદા ને ધરતી માગ નથી દેતી એટલો વજન માથે આવ્યો છે મારો રાજ્ય જો આવ્યો નહીં જાય હવે હું જીણ્યો એટલો જગતમાં જગ્યાની અંદર જેના દાદા દેવ પામે છે જગ્યા છોડી અમુક સમય આવી જાય છે દેવીનો ખટકતો વેદ ધરતી માથે ફરે માણે માણે ફરે નાચે નાચે ફરે છેલ્લી વેળાએ દેવી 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 વાગા જીના દાદા કરતા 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 દેહ છોડી દીધો પછી સમય જાય છે મારી નાચ બસો વરાના બીજો કોઈ યાદ આવે છે મારા બા કરસનિયાનો સમય વિયો જાય છે પછી સમય એવો દુખ્યો આવે છે બાપ મધરી રાજ્ય દુખ્યો સમય એક જ દિવસ આવે એ દુઃખ ખમી ખાવ એ વ્યવહાર હાટું ખમી ખાવ નાચ પાસે ભાઈઓ પાસે ગામના પાસે તારે દેવીને ઓળતો હવે વાહ બેટા વાહ મને કહેવાય શું આવ્યું દેવી કે મને કહેવાય શું આવી મારો બસડો મારો આસડો કોઈનો એની કોણકો મારી જગ્યામાં મને ખવડાવશો નહીં હે કોઈ મારી નાચ નો કોઈ વધી મને છે ને કોણકો જો તો મને દાડી કરી દેજો પણ કોઈનો કોણકો અનિતિનો મને ખવડાવશો નહીં આવું દેવી કે છે ભલા મને એ સમય પછી હાલ્યો જાય છે કરશન દાદા વયા જાય પછી ધોરા દાદાનો સમય આવે છે તારે માજમ રાતે જોરા દાદાના સપના આવે છે મધર રાતે સપનું આવ્યું એટલે ઉભા થઈને કહેશે કે ભાઈ ધોળા લુગડા પહેરીને જોરા દાદાને કે જોરિયા ફૂસો જાગશો કોણ
છો કે બાપા હે હું ઝીણ્યો હું ભોયકાના સીમાડા પીરો છું મારો ધણી બનશો મારો જોરી આવી ગયા આમ નો ગણો હો મારી મને ખબર કેમ પડે જોરી આવી વર્ષોના વિજોગ મારી મારી માંગતી રાજના રાજની મારી માંગતી રાજના મલાજની તો ક્યારેક જ જોઈશે દાદા સમય આવે આ સંદર્ભના રોજ દર્શન નથી થતા આ સંદર્ભના દર્શન કરવા હટું તો કઈ દુઃખ વેઠવા પડે તારે સંદર્ભના દર્શન થાય છે એમના નથી થતા એ તો જેના હૃદયની જેને વાતની ખબર હોય એને અત્યારે માણસમાં સંપત્તિ વધી ગઈ કે ભાઈ સંપત્તિ હોય તો દેવી ધૂણાય નકર ન ધૂણાય અને દેવી જયારે ખાવા બેહે ને તારો વસ્તી ને બેડા ખોટા હાવ લુખી છો ને તમે મારા ખાલી કાશીદા તો કરશો કે નહીં કરો હે તમે ખાલી કાશીદું કરશો ને લાવવું તો મારા હાથની વાત છે જેનો દેવી ધણી હોય એના દાળીએ નોંધાવા દે એની માથે સાચું દુઃખ ન હોય એનો રોગ ન હોય જે ભાઈથી પાતળો હોય હળવો આ તો એનું કામ છે ભાઈ કઈ કાયવાન કઈ ભૂઈ આવી ગયા સુરભજન જેવા નથી રહી ત્યાં રાજા વીર વિક્રમ કોઈ અમર નથી પણ એના ઇતિહાસ ને એના ગાવા મારી દુખિયાની દીવી મન દુખિયાના નામ યા મારી દીવો કણ મારી દીવી મારી દીવો કણ મારી દીવી તારા જોરા દાદા પાસે હારું ખાવા ઠામડું નહીં આવો જોરા દાદાનો વખત નાની નાની વસ્તી લઈ ખાવાનો વ્યાજ નહીં કેદી ટકે હોય કેદી ટકે ન હોય આપણો સમય એ સમયની અંદર રાજો દાદો હાલી કે જોરિયા ફૂટો છે જાય છે કોણ છે કે હું રાજ્યો બોલું છું હા હું તારો વડવો રાજ્યો બોલું છું બાપ સાંભળ મારી વાત મારી કરુણાની મારી કૈલાશની વાતો તો સાંભળ કે બે ક્યાં માડી ગયા હે બેટા ક્યાં માડી મને મનમાં નોરાઈ જાય મારી દેવીએ મને વાત ન કીધી વિકતે હાલો ને મારી નાય ધર્મ કોઈને મારી નથી નાખતી આપની બાપની કરણીનો માલવી ખાવું પડે એની કરણીનો હિસાબ દેવો પડે હિસાબ દેતા કોક નાયકના નિયા હોય હે કોકના માણા માર્યા હોય કોકની દેવીની સાડી કરી હોય એના માંગણા જ આપણે ભોગવવા પડે વસ્તીને વાંહે
જોરિયા પર મારી વીજળીના ડાય પર તારા જોરા દાદા એમ કે છે કોણ કે તારો બાપ રાખ્યો છે હા અને મારા દાદા શું કહો છે પારકા સીમાડે ભઈ કરી જગતની અંદર ઝીણ્યો મારો ભાઈ થયો છે મારા જોરિયા આને લઈ આવી દે ને સપનાની અંદર આવું કીધું હવે રે દી ઉઈ ગયો ગયો એટલે વાત કરી કે ભાઈ મને આવું ભણવું આવ્યું આપણો બાપ રાજો આવ્યો અને રાજા દાદા એમ કીધું કે મારો ભાઈ ઝીણ્યો છે ગોઈકાના સીમાડાની અંદર કીધો છે એનો મારો એક સુર કરી ગયો ભાઈ વગેરેનો વ્યવહાર તો નથી ભલા મણા વ્યવહાર નથી આધાર રહી શકતા તો માણા તો શેનો આધાર રહી શકે માધ્યમ રાતનો સમય તારા જોરા દાદા કે મળે એ મારું કામ જોરિયાનું મારા બાપ ઝીણ્યા હું ન લઈ હતું હે એટલું લગાડીને જોરા દાદા ભૂલી જાય 2 દિવસનો સમય જાય 3.5 દિવસ જાય પાછો સપના આવીને રાજા દાદા ઉભા રહે કે જોરિયા મારી વાત નો સાંભળે હે મને ઓળખ્યો નહીં ને પણ ઓળખાણ વિનાનો ક્યાંથી ઓળખ તારો ધણી છે તારો વડવો છે પણ બાપા એટલા બધા ભાઈઓ મૂકીને એટલી બધી મૂકીને મારી પાસે શું છે મારા જોરિયા પાસે શું છે મારા જોરિયા મારી કીધી કદાચ કરી દો ને આ હડપતાવાની જગ્યાની અંદર રખાના કાયદાની અંદર બેહી એક દી પાવો 9 ખંડની અંદર વાત તો ન કરું ને તેથી મને ઝીણ્યા રાજ્યની દેવીને મને વિહળીને કોઈ જ લાગે બાપ મારી હીરાની ખાણું બધી રાતનો આવો સમય જરાક લાગી જાય છે 12-2 વાગીને મેઘલી જાય છે તમારા તમ કરે છે એ સમય મને ફરી પાછા આવીને ઉભા રહે દાદા માધ્યમ રાત થાય કે જોરિયા તું તો સબ જાગશો બતા કે અજે મને નો ઓળખ્યો બટા અરે દાદા આ તો ભૂખ્યા કાલે ગઈ છે આપમાં કોઈ અણી નથી ધરતીમાં કોઈ ધણી નથી એમાં તારી બધી ક્યાં કરવી જગતની અંદર મને જોરિયાને એમ ખબર ન પડે તો તારા આપની કમાણી લાય અને આપે અહીંયા જગ્યામાં તો મને જોરિયાને એમ થાય કે આ મારો બાપ ઝીણ્યો છે દીદી
મરી આંધળાનો દેતો મરલસડાનો યાદાર મરી ધીમે કરે સમયનો વાર લાગતો નથી કે હા ઈ કરી દઉં છું હા તું મન ના કે ઈ કરી દઉં આપે રાજ્યો જીણિયાને લઈને આવું જીણિયો આ જગતની અંદર ઉતારા કરું અને મારા જોરિયાના હાથનું નહીં પણ જીણિયાના વ્યવહારની જાતર લાય તો મને જોરિયાને એમ થાય કે આ મારી દેવીની અગરબત્તી છે હું તો અગરબત્તી નો બાળું બે રીતે Bapa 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 re re ji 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 Malhari Halo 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 Premna Panchina Avo Avo Marialu Anggal no Mari Sangati Mara Garib no Dedi Tanamari Jao ભાગલા મારી પૈયા છે ને પથ્થર ને પાન કોઈ ગરીબ ને યા તે તો થામ યા મરી યા જી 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 યા મારી દયાલુ આ મારે પ્રેમ જીવો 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 મારા રાજના રાજા Amari Yalu Amari Madam Radana Ladai Devi લગની લાગી લગની લાગી બિચારી ઓલી શરીર શું
એક જીલણીઓ આપણે બોલવી ભાઈ. જીલણીયાને ફરમાઈશ છે જોરા દાદા. એ દાદા જોરાના આયા પગલા થાય આ જોરા દાદાના પગલા થાય હડમતાળા ગામમાં હારું થાય. એ દાદા જોરાના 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 દાદા જોરાના આયા પગલા થાય ત્યાં ત્યાં બધાયનું હારું થાય. મારી માતાની પૂછે પાપા દાદા ઘોરાના દાદા ધીનાના દાદા રાજાના આયા ચલા
ભોલુભાઈ 501 રૂપિયો દઈને માતાજીની જય બોલો